શ્રાવણ માસનો પહેલો સોમવાર અને ભક્તોની ભારે ભીડ શિવાલયોમાં જોવા મળી રહી છે. વહેલી સવારથી જ દાદાના દર્શન કરવા માટે સોમનાથમાં તો ભક્તોનું ઘોડા પૂર ઉમટ્યું છે. દાદાના દર્શન કરવા માટે હજારો લોકો ઉમટી રહ્યા છે. સીધા દ્રશ્યો સોમનાથ મંદિરની આરતીના આપ જો.
શ્રાવણનો પહેલો સોમવાર અને હજારો ભક્તો દાદાના દર્શન કરવા માટે આવ્યા છે. શિવ પરમ બ્રહ્મ છે. વેદમાં પણ પરમાત્માની કલ્પના એક વિશાળ ઉર્જા સ્તંભ તરીકે કરવામાં આવેલી છે, જેનો આદિ અને અંત બ્રહ્મા અને વિષ્ણુ જાણવાનો પ્રયત્ન કરે છે અને તેમાં અસફળ થઈને તે ઉર્જા સ્તંભ પાસે નતમસ્તક થઈ જાય છે. તો શ્રાવણનો પહેલો આ સોમવાર હજારો ભક્તો શિવાલયોમાં દર્શન માટે જઈ રહ્યા છે. આમ આરતીનો ઝી ચોવીસ કલાકના માધ્યમથી દર્શકોએ લાવો પણ લીધો છે. તો દાદાના ધામ સોમનાથમાં અમારા સહયોગી જુહી પટેલ પહોંચ્યા છે, દાદાના દર્શન પણ કર્યા છે. જુહી જોડાયા છે. જુહી, શું માહોલ છે ત્યાં, શું નજારો પહેલું સોમવાર? બિલકુલ, જો વાત કરવામાં આવે તો એવું કહેવાય છે કે આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર હોવાથી સોમનાથ મહાદેવના અહીંયા મંદિરમાં અલગ અલગ પ્રકારે પૂજા અર્ચના કરવામાં આવશે. સૌથી પહેલાં તો વાત કરીએ તો અલગ અલગ પ્રકારે ભગવાનને શ્રૃંગાર કરવામાં આવ્યા છે. લગભગ 3 પ્રહર અલગ અલગ શ્રૃંગાર ભગવાનને કરવામાં આવશે. સાથે સાથે વાત કરવામાં આવે તો મંદિર પરિસરમાં પણ સવારથી લાખો ભક્તો અહીંયા જોવા મળી રહ્યા છે. કહી શકાય કે ચેકપોસ્ટ સુધી આ લાઈન ગઈ છે અને અલગ અલગ જગ્યાઓ પર પોલીસકર્મીઓ પણ તૈનાત છે, જેથી કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા ન સર્જાય. તો આ સાથે સાથે ન માત્ર ગુજરાતથી પરંતુ ગુજરાત બહારથી પણ તમામ ભક્તો આવી રહ્યા છે અને સોમનાથ દાદાના દર્શન કરી રહ્યા છે. અને સાથે સાથે તમામે તમામ લોકો જે આવી રહ્યા છે તેમના માટે પણ ખાસ વ્યવસ્થા ઉભી કરવામાં આવી છે. સુરક્ષા વ્યવસ્થાની વાત કરીએ તો 3 DYSP સહિત 100 PSI સહિત તમામે તમામ જે લોકો છે તે અહીંયા આવી રહ્યા છે. અમારી સાથે કેટલાક ભક્તો જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. આપકા નામ ક્યા હૈ, કહાં સે આયા? સોમદત શર્મા, દિલ્હી સે. દિલ્હી સે આયા હૈ આપ? ઓર બાત કી જાય, આજ પ્રથમ સોમવાર હૈ, શ્રાવણ કા મહિના ચલ રહા હૈ, સોમનાથ દાદા કે દર્શન કે લિયે આયે, ક્યા હૈ આપકા માન્યતા? શિવ શંકર ભગવાન કો હમ માનતે હૈ ઓર મેં પ્રાય જો હૈ પ્રયાસ રહેતા મેરા કે મેં હર શ્રાવણ મેં યે સોમનાથ બાબા પે જરૂર દર્શન કરને આઉં. તો મેરા આપકી બાર યે તીસરા વર્ષ હૈ, મેં લગાતાર આ રહા હું શ્રાવણ મેં, ઓર આપકી બાર ભી બાબા ને બડી કૃપા કરી તો મેં યહાં પહોંચા ઓર બાબા કે દર્શન કિયે સુબહ 4 બજે ઓર અભી આરતી કે લિયે હમ રુકે હુએ હૈં. મેરે સાથ દો સાથી ઓર ભી આયે હૈં દિલ્હી સે. તો બાબા વિશેષ કૃપા બનાએ રખે સબ ભક્તો પર. ઓર એક શ્રાવણ માસ મે બાબા કા બહોત હી પૂજા કા મહત્વ હૈ. બિલકુલ, એક બાત કી જાય તો જ્યોતિર્લિંગ 12 હૈ દિલ્હીમાં. આપ રહેતે ઉસકે આસપાસ તો બહોત સારે જ્યોતિર્લિંગ હૈ, કેદારનાથ હૈ ઓર બહોત સારે હૈ, તો સોમનાથ હી ક્યું? સોમનાથ મેં વૈસે તો 12 કે 12 જ્યોતિર્લિંગ હૈ, ઉનકી સભી કી વિશેષતા સબકી વિશેષ હૈ ઓર અલગ અલગ ભી હૈ. લેકિન સોમનાથ એક સમુદ્ર કે કિનારે હોને કે કારણ ઓર એક યે કુછ મેને એસે સુના થા કે ભઈ ચંદ્રેશ્વર ભગવાન કા જો ને યે સ્થાન હૈ. તો જૈસે કિસી કો સમસ્યા હોતી હૈ, જૈસે વો બીમારી સે વો ઇસે સાંસ સે સંબંધિત ચંદ્રમા સે સંબંધિત વો યહાં આગે દૂર હોતી હૈ. બિલકુલ. ઓર બાત કી જાય તો 12 જ્યોતિર્લિંગ મેં સે એક એસા જ્યોતિર્લિંગ હૈ જિસકો બિના છુએ ભી આપ ઉને જલ ચડા સકતે હૈ. મંદિર ટ્રસ્ટ કી વ્યવસ્થા આપકો કૈસી લગી? બહોત હી ઉત્તમ વ્યવસ્થા હૈ, બહોત હી ઉત્તમ હૈ. યહાં પે જલ કી વ્યવસ્થા બગર જ્યોતિ ઉનકો છુએ હુએ જ્યોતિર્લિંગ કો હમ જલ જલ સે સ્નાન કરાતે હૈ. ઓર ગંગાજલ કી ભી યહાં ભી ઉત્તમ વ્યવસ્થા હૈ. આપકા અગર ગંગાજલ યહાં સે ભી લે સકતે હૈ આપ ઓર અપને ઘર સે ભી લા સકતે હૈ. તો યે ઉત્તમ વ્યવસ્થા હૈ. બાકી જૈસે કાશી જી મેં હૈ, વહાં પે હમ ગર્ભગૃહ મેં જાકે ભગવાન કો સ્નાન કરાતે હૈ. ઓર ઇસી પ્રકાર સે ઘૃષ્ણેશ્વર મેં હૈ, ઓર ઇસી તરહ ત્રંબકેશ્વર મેં ભી હૈ, ઓર કેદારનાથ મેં ભી ઇસી તરહ સે કરા સકતે હૈ. લેકિન યહાં પે ભગવાન કી એક વિશેષ મતલબ એસી હૈ કે વો ભક્ત ઉનકો મતલબ દૂર સે હી દર્શન કરતે હૈ ઓર દૂર સે ઉનકો સ્નાન કરાતે હૈ. બહોત બહોત શુક્રિયા. તો ગુજરાત બહારથી તો ઘણા બધા ભક્તો આવ્યા છે, કેટલાક એવા ભક્તો છે કે જે ગુજરાતથી પણ આવ્યા છે, તેમની સાથે પણ વાતચીત કરીશું. ક્યાંથી આવ્યા છો? હું જૂનાગઢથી આવેલો છું અને અમે લગભગ શ્રાવણ મહિનામાં, દરેક શ્રાવણ મહિનામાં હરેક સોમવારે વહેલી સવારે જૂનાગઢથી નીકળી અને દાદાના દર્શન કરીએ છીએ અને ખૂબ જ આનંદ થઈ જાય છે. કારણ કે પાલનહાર સૃષ્ટિનો છે, વાતાવરણ પણ એકદમ શિવમય થઈ જાય છે અને ખૂબ જ આનંદ આવે છે. દર્શન કરી દર્શનનો લાભ લે છે અને તમે જુઓ તો સોમનાથ એટલે પ્રથમ જ્યોતિર્લિંગ છે, તો એનું અનેરું મહત્ત્વ છે. એને હિસાબે અહીં લાખો લોકો રોજે રોજ દર્શન કરે છે.
ભક્તિ નો લાભ લે છે, સાથે ભોજન પ્રસાદ નો પણ લાભ લે છે અને ખૂબ ખૂબ આનંદ કરે છે અને ભક્તિમય વાતાવરણ થઈ જાય છે. તો આજે જયારે સોમવાર છે, અલગ અલગ જગ્યા ઉપર ખાસ પ્રકારની વ્યવસ્થા છે મંદિરમાં, ભક્તો પણ એટલા જ ખુશ છે. સાથે સાથે સવારથી તેઓ લાઈનમાં ઉભા છે, આરતીના દર્શન તો તેમને થઈ ચુક્યા છે, બસ શૃંગાર આરતીથી થોડી ઘણી અંશે વાર છે. ત્યારે અહીંયા જે તમામ ભક્તો આવ્યા છે તેમને કનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. છેલ્લા એક થી બે કલાકથી તેઓ લાઈનમાં ઉભા છે, તેમ છતાં પણ તેમના મનમાં માત્ર એક જ ઝંખના છે કે જલ્દીથી જલ્દી તેઓ સોમનાથ દાદાના દર્શન કરી શકે. બિલકુલ બિલકુલ જોઈએ આપણી પાસે આવીશું, પરંતુ આ શૃંગાર આરતી વિશેષ લાવો ઝી ચોવીસ કલાક આપને આપ્યું છે. હજારો ભક્તો દાદાના ધામમાં પહોંચ્યા છે શ્રાવણનો પહેલો સોમવાર. અને આપજો કે સર્વે ભવંતુ સુખિન, એ જ મૂળ ઉદ્દેશ રહેલો છે આ શ્રાવણ મહિનાનો કે તમામનું કલ્યાણ થાય. ન માત્ર સોમનાથ પરંતુ સમગ્ર ગુજરાતમાં શિવાલયોમાં ભક્તોને દર્શન કરવા માટે, દાદા દર્શન કરવા માટે ભીડ ઉમટી રહી છે. તો વડોદરાથી રવિ અમારે સાથે જોડાયા છે અને સુરતથી ચેતન અમારે સાથે જોડાયા છે. ચેતન, પહેલો સોમવાર સુરતમાં વહેલી સવારથી દાદાના દર્શન કરવા લોકો આવી રહ્યા છે. ચોક્કસથી આજે શ્રાવણ માસનો પહેલો સોમવાર છે ત્યારે સુરતની વાત કરીએ તો સુરતમાં તમામ જે દેવાલયો છે તેમાં ભક્તજનોની ભારે ભીડ જોવા મળી રહી છે. ભક્તજનોમાં આજે જે મંદિર છે તે આજે તમામ જે છે તે ભક્તજનોથી ભરાઈ ગયું છે. વહેલી સવારથી ભક્તજનો આજે પૂજા અર્ચના કરવા માટે મહાદેવના દેવાલયમાં પહોંચી ગયા છે. મહત્વની વાત એ છે કે જે તાપી નદી છે, તાપીનું જે જળ છે તે ખૂબ જ તેનું પ્રાધાન્ય રહ્યું છે, જેને લઈને જે વિવિધ મંડળો છે, આસપાસના જે ગામો છે તે અહીં કાવડ દ્વારા તાપી નદીમાંથી તાપીનું પાણી ભરે છે અને ત્યારબાદ જે મહાદેવની જે મૂર્તિ છે તેમાં અભિષેક કરવા માટે પહોંચી જતા હોય છે. હાલ આપની સાથે અહીં મંદિરના પૂજારી જોડાયા છો, તો તેમની સાથે વાતચીત કરીએ. જે આજના દિવસનું મહત્વ શું છે? દરેક વર્ષે શ્રાવણનું જે મહત્વ આ પર્વ આવે છે એના અંદર ભગવાન શિવને સત્તા આપેલી છે. દરેક સત્તા ભગવાન શિવ પાસે છે. દેવશયની એકાદશીને દિવસે ભગવાને બધા દેવતા ઊંઘી જાય છે, અર્થાત વિષ્ણુ ભગવાન સર્વસત્તા ભગવાન શિવને અર્પણ કરી દે છે. એના લીધે ભગવાન શિવ દરેક પ્રકારનું સુખ શાંતિ, દરેક પ્રકારનું જે કાર્યસિદ્ધિ છે ભગવાન શિવને અર્પણ કરવા માટે એક પત્તા બીલી પત્તા ચઢાવીને જે લોકો એક લોટા જળ ચઢાવે છે એની સર્વમનોકામના પૂર્ણ થાય છે. એટલે ભગવાને કીધું છે, ત્રિદલમ ત્રિગુડાકારમ ત્રિનેત્રમ ચા ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સંહારમ બિલ્વપત્રમ શિવાર્પણ. એક બીલી પાન ચઢાવવાથી ત્રણ જન્મનું પાપ દૂર થાય છે. એટલે અહીં ભીડ થાય છે અને લોકોની કામના પૂરી થાય છે. આ એક જ મંત્ર એવો છે જે પોલીસ દ્વારા સંચાલિત છે. એનો દરેક પ્રકારનું સંસ્થા સંચાલક અમારા સતીશ શર્મા સાહેબ કમિશનર છે એના હાથમાં છે અને બધા પોલીસ કમિશનર દ્વારા આ બધું વ્યવસ્થા કરવામાં આવે છે. અને ભક્તોએ અહીં પ્રસાદ આખા દિવસ પ્રસાદ વિતરણ થાય છે. ભીડ હંમેશા સવારથી ચાલુ છે. 5:30 વાગે આરતી થઈ છે. ભગવાનની કૃપાથી સર્વ મનોકામના લોકોનું પૂર્ણ થાય એના માટે હું પૂજારી આ ભગવાનને વિનંતી કરું છું. આ તમે આયા ચેનલવાળા આપને પણ ધન્યવાદ આપું છું. આ શ્રાવણનું એ મહત્વ છે કે શ્રાવણ મહિનામાં દરેક પ્રકારનું ચતુર્માસ જે કરે છે લોકો એના અંદર શ્રાવણ મહિના એટલું બહુ કિંમતી મહિના છે જેના અંદર તમે એક બીલી પાન ચઢાવો તો તમે કરોડો ગુના ફાયદા થાય છે. અને આ તો મંદિર નથી, આ શિવલિંગ છે, ઉપરથી શિવલિંગ છે. શિવની અંદર તમે છો, તમારા અંદર શિવ છે, એટલે અહીં જે કરોડો ગુના ફાયદા થાય છે કોઈ મંદિરમાં ગુજરાતના આખા વિશ્વમાં કોઈ જગ્યાએ એવો મંદિર નથી જે મંદિર તમે આજે લોકોને દર્શન કરવામાં મળી રહ્યું છે. ભગવાનની કૃપાથી આપ સૌનું કલ્યાણ થાય. જય ઈચ્છાનાથ મહાદેવ. પોલીસ હેડક્વાર્ટરના આ ઈચ્છાનાથ મહાદેવ આપની મનોકામના પૂર્ણ કરે એના માટે ભગવાનની પ્રાર્થના. જી, આપે જે રીતે સાંભળ્યું તે રીતે શ્રાવણ માસના જે સોમવાર હોય છે તેનું મહત્વ જ કંઈ અલગ હોતું હોય છે. વહેલી સવારથી જે ભક્તજનો છે તેની લાંબી કતારો અહીં જોવા મળી રહી છે. અહીં પૂજા અર્ચના કરવામાં આવી રહી છે, સાથોસાથ જે શિવલિંગ છે તેમાં અભિષેક પણ કરવામાં આવી રહ્યો છે. મહત્વની વાત એ છે કે જ્યારે આજે સોમવાર છે, આજે આખો દિવસભર અહીં ભગવાન શિવની પૂજા અર્ચના કરવામાં આવશે અને લોકો બીલીપત્ર તથા દૂધનો અભિષેક કરી રહ્યા છે કે જેને લઈને ભગવાન શિવનો જે જળ અભિષેક છે તે અહીં કરવામાં આવશે અને ભક્તોની મનોકામના પૂર્ણ કરવામાં આવશે. બિલકુલ બિલકુલ. ચેતન, આપણી પાસે આવીશું. રવિ જોડાયા છે વડોદરાથી. રવિ, વડોદરા ધામમાં પણ હર હર મહાદેવનો નાદ.
બિલકુલ જનક, વડોદરાના પણ તમામ શિવાલયોમાં હર હરના નાદ, હર હર મહાદેવના નાદ ગુંજી રહ્યા છે. અને અત્યારે અમે વડોદરાના લાલબાગ સ્થિત કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર પર ઉપસ્થિત છીએ કે જે સૌથી પ્રાચીન મંદિર છે વડોદરાનું. હું તમને સીધા શિવલિંગના દર્શન જે ભક્તોને કરાવીશ. જે રીતના જોઈ શકો છો કે તમામ દર્શકો વડોદરાના કાશી વિશ્વનાથ મહાદેવના જે દર્શન છે તે કરી શકે છે. અત્યારે દૂધ અભિષેક થઈ રહ્યું છે જે ભક્તો દ્વારા અને મહારાજ દ્વારા કરવામાં આવી રહ્યું છે. જે રીતના મંદિરમાં આજે શિવાલય પ્રથમ સોમવાર છે સાવરનો, તેના કારણે જે ભક્તો છે તે મોટી સંખ્યામાં ઉમટ્યા છે. તો હું કેમેરામેનને કહીશ કે જે રીતના આજે તમામ ભક્તો છે, મહિલા હોય કે પુરુષ હોય, તમામ ભક્તો અહીંયા મોટી સંખ્યામાં ભગવાન શિવના દર્શન કરવા માટે આવ્યા છે. દૂધનો અભિષેક કરી રહ્યા છે, બીલી પત્ર ચડાવી રહ્યા છે, જળનો પણ અભિષેક કરી રહ્યા છે. જે રીતના તમામ લોકો સવારથી જ અહીંયા જે ભગવાનની આરતી થઈ હતી તે આરતીનો પણ લોકોએ આરતીમાં લોકો સામેલ રહ્યા હતા, ભગવાનની આરતી કરી હતી, પૂજા અર્ચના કરી હતી. અને શ્રાવણના સોમવારમાં ચોક્કસથી જે રીતના શ્રાવણ માસના જે સોમવાર હોય છે તેનું ખૂબ જ મહત્ત્વ હોય છે, ખૂબ જ પવિત્ર માનવામાં આવતું હોય છે. અને તેના કારણે જ વહેલી સવારમાં લોકો પહેલાં ભગવાનના દર્શન કરતા હોય છે અને ત્યાર પછી પોતાના કામ અર્થે જતા હોય છે. તેવી જ રીતના અત્યારે પણ આપ જોઈ રહ્યા છો કે જે તમામ લોકો છે તે લોકો ભગવાનને જળાભિષેક કરી રહ્યા છે, દૂધનો અભિષેક કરી રહ્યા છે અને બીલીપત્રના જે પાન છે તે પણ ચડાવી રહ્યા છે. અહીંયા જે રીતના જો આખો દિવસની વાત કરવામાં આવે તો આખા દિવસ જે મંદિરમાં લોકો આવી જ રીતના ઉમટતા હોય છે અને ભગવાનના જે દર્શન છે દર્શનનો લહાવો લેતા હોય છે. હજી રીતના સોમવારમાં કહેવાય છે કે ભગવાનને રીઝવવા ખૂબ જ સરળ હોય છે, તેના કારણે ભક્તો મોટી સંખ્યામાં પહેલી વખત આવતા હોય છે અને પોતાની જે મનોકામના હોય છે તે ભગવાનને પ્રાર્થના કરીને પૂર્ણ થાય તેવું ભગવાન પાસે માંગતા હોય છે. બિલકુલ. હરમેશ પણ જોડાયા છે અમદાવાદથી. હરમેશ, આપ કયા વિસ્તારમાં છો અને અત્યારે દાદાના દર્શન કરવા માટે લોકો આવી રહ્યા છે? ચોક્કસ જનક, આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે ત્યારે ભક્તોની વહેલી સવારથી જ ભીડ લાગી ગઈ છે. હું બિલેશ્વર મહાદેવ મંદિર કે જે શ્યામલ ચાર રસ્તા પાસે આવેલું છે ત્યાંના હું દ્રશ્યો આપને બતાવવા માંગીશ કે વહેલી સવારથી જે પૂજા અર્ચના કરવામાં આવી રહી છે ત્યાં ભક્તો અનેરો આનંદ લઈ રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આજે પહેલો જે સોમવાર છે તેને લઈને વહેલી સવારથી જ ભક્તો આજે મંદિરમાં આવી પહોંચ્યા છે. બીજી તરફ વાત કરવામાં આવે તો તમામ જે ભક્તો છે તે લોકો વહેલી સવારથી આવી અને બીલીપત્ર ચડાવી રહ્યા છે, તો સાથે સાથે જ દૂધ અને જળનો અભિષેક પણ કરી રહ્યા છે. કહેવાય છે કે મહાદેવ જે છે તે ભોળાનાથ મહાદેવ કહેવાય છે, એટલે કે ભગવાન ખૂબ જ ભોળા ભાવે જે ભક્તો હોય છે તેને આશીર્વાદ આપતા હોય છે. તેને લઈને આ તમામ જે ભક્તો છે તે લોકો ભગવાનને રીઝવવા માટે થઈ અને વહેલી સવારથી મંદિર આવી પહોંચ્યા છે. તમામ જે મહિલાઓ છે, વૃદ્ધો છે અને જે સ્કૂલે જતા બાળકો છે તે લોકો પણ આજે વહેલી સવારથી મંદિર આવ્યા છે. આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે તેને લઈને ભક્તો આજે અનેરો આનંદ ઉઠાવી રહ્યા છે અને ભગવાનના દર્શન કરી રહ્યા છે. જી બિલકુલ બિલકુલ. રવિ, ચેતન અને હરમેશ ત્રણેયનો આભાર. પરંતુ દાદાના ધામમાં હજારો ભક્તો પહોંચ્યા છે. જે સોમનાથ નથી પહોંચી શકતું એ પોતાના શહેરોમાં શિવાલયોમાં દર્શન માટે પહોંચ્યા છે. આપ સીધા દર્શન જોઈ શકો છો, દાદાના દર્શન કરી શકો છો ઝી 24 કલાકના માધ્યમથી. વહેલી સવારથી જ આ શૃંગાર આરતી પણ થઈ છે અને હજારો ભક્તો દૂર દૂરથી, ન માત્ર ગુજરાત, દૂર દૂરથી દાદાના દર્શન કરવા માટે ઉમટ્યા છે.